यदृक्साक्षी आदिकर्तारं कृपानिधे प्रणतक्लेशनाशाय अनन्ताय नमो नमः। अल्पज्ञोऽहं सर्वज्ञोऽहं सत्शरणं जुगलरूपं त्वं नमामि। भगवान श्री करुणासागर महाराज की जय। सत कैवल साहेब। आज तारीख 27/11/2025 गुरुवार संजय 4:30 वागे ઓપસ્ટોનમાં સંજંબો વૃત્તિનો ચોથો ક્લાસ. આ ક્લાસમાં પ્રકાશવન વૃત્તિ શરૂ થઈ જશે અને કુલ ક્લાસ જે છે ઉલક્રિયાના એનો 80મો ક્લાસ છે આજે. થોડી પ્રકાશવન વૃત્તિ પણ હવે શરૂ થઈ જશે. સંજંબો સાથે સંકળાયેલી વૃત્તિ છે. એટલે એ રીતે આપણે આવ્યાકૃતને નિરંજનને સાથે લીધી હતી એ રીતે અત્યારે સંજંબો વૃત્તિને પ્રકાશવન વૃત્તિ સાથે શરૂ થઈ જશે. સજીવન વૃત્તિમાં એવી રીતે આવ્યું હતું ને, ક્રિયાવૃત્તિની સાથે સજીવન વૃત્તિ જોડાઈ ગઈ હતી. એવી રીતે અહીંયા હવે જોડાણ થઈ જશે. બે વચ્ચે ત્રીજું પ્રગટ થાય, એમાં બે વચ્ચે ત્રીજું પ્રગટ થશે. વિષય અત્યારે એ આવતો હતો કે 190 પેજ ઉપર ઓળખાણ લખેલું છે. તો 190 પાનું કાઢી અને એને પહેલા આપણે વાંચી જોઈએ. પેજ ઉપર જે બીજો ફકરો છે, આપણે બીજી વાર ત્યાં જઈએ છીએ થોડું અનુસંધાન થોડું સ્પષ્ટ કરવા માટે કે અહીંયા ફરીથી જાય છે. એમાં એક જ જગ્યાએ વાંચવાનું છે, બરાબર. કુંભસ મહાતત્વ શું કામ કરે છે, ક્યાં આગળ રહ્યું છે, કે આનંદની સાથે. હવે કઈ રીતે રહ્યું છે, આનંદની સાથે કઈ રીતે રહ્યા છે. છોકરો આરોર આપણે શાક બકાલાની માર્કેટમાં કોઈ જગ્યાએ આપણી સાથે આવતો હોય તો કઈ રીતે આવે છે, આંગળી પકડીને આવે છે. પછી બે પ્રકારના છોકરા હોય. આપણે સ્કૂટર લઈને જતા હોય તો કોઈ ગાડી લઈને જતો હોય તો નાનો છોકરો હોય એને આગળ બેહારવો પડે, અને 8-9 વર્ષનો હોય છોકરો તો પાછળથી પકડી રાખે. એવી રીતે એ કઈ રીતે જાય છે, આ કુંભસ મહાતત્વમાં આનંદ કઈ રીતે બેઠો છે એની સાથે. તો એની શું રીત છે, પદ્ધતિ શું છે. ખુરશીમાં બેઠા છે એટલે બધા કઈ એક હરખું નથી બેસતા. કોઈ બે પગ મારી જેમ પલાઠી વાળી ઉપર પલાઠી વાળી જાય, કોઈ એક પગને આ માટી ચડાવીને બે, કોઈ બે સીધા રાખીને બે. એવી રીતે જુદી જુદી રીત હોય. કોઈ ટેકો દઈને બે, કોઈ આમ સાઈડમાંથી બેઠા હોય. તો એ વાસ્તવિક સ્થિતિ શું છે, કઈ રીતે છે. અહીંયા કીધું કુંભસ મહાતત્વના 8 ભાગ છે. એના વિશે જે આનંદ મૂક્યો છે અને એના કારણે શું ઘટના થાય છે, અધો અને ઉધ્વ ઘટના શું થાય છે એ જોવાની હોય છે. એટલે કઈ રીતે જોઈન્ટ છે. ધારો કે આપણે પાણીના નળ હોય બે, ગરમ પાણી અને ઠંડા પાણીનો નળ હોય. એટલે આપણે ગરમનો નળ એક છે પણ એના વાલ બે આપ્યા છે. પહેલાના સમયમાં એવું નહોતું. પહેલાનો નળ બે અલગ જ હતા, આ ઠંડા પાણીનો ને આ ગરમ પાણીનો. પછી યોજના કરી કે ઠંડુ અને ગરમ બે ભેગું આવે. નળ એક હોય, ફુવારો એક હોય, પણ જેટલું ઠંડુ રાખવું એટલું ઠંડુ થાય ને ગરમ રાખવું એટલું ગરમ થાય. તો એ બે ને જે એનું જોડવાની જે રીત છે એ કઈ રીતે કરી એની. તમારે ફૂલ ગરમ જોતું હોય તો તમે પેલો ઠંડાનો ટોટલ નળ બંધ કરી દો. પછી તમારે અડધું જોતું હોય તો બે નું અડધું શરૂ રાખો. પણ તમારે જયારે કે જે બાજુનું ગરમ ફૂલ જોતું હોય તો ઠંડો બંધ કરી દીધો, એમ ઠંડુ જોતું હોય તો ગરમ બંધ કરી દીધો. પણ એનું જોઈન્ટ છે એમાંથી પાણી તો એક જ જગ્યાએથી આવે છે. બે ગરમ અને ઠંડુ પાણીની આવવાની એક જગ્યા છે. તો અહીંયા એવી રીતે જ વિચાર કર્યો આમાં કઈ રીતે જોડાયેલું છે. જે જોડાણ આ શરીર વિશે જેટલા મૂકેલા છે ને એટલા જ બહાર પડેલા છે. મનુષ્ય શરીરમાં જે યંત્ર ગોઠવેલું છે એનાથી કોઈ યંત્ર આ સૃષ્ટિ
સૃષ્ટિમાં વધારાનું ગોઠવાનું નથી. અને મનુષ્ય શરીરમાં જે યંત્રણા ગોઠવાની છે એનો 1% બાર યંત્ર નથી. આ પણ સમજવા જેવી વાત છે. મનુષ્ય શરીરની અંદર જે ગતિ મૂકી છે એ ગતિ ભલે પ્લેનની હોય, પણ એ ગતિ જે આવવાની શરૂઆત ને એની સમજવાની શરૂઆત મનુષ્ય સિવાય કોઈ ન કરી શકે. એ ટ્રેનની ગતિ મૂકી છે, બુલેટ ટ્રેનની ગતિ મૂકી છે, જે ગતિ મૂકી પ્રકાશની ગતિ છે એ હોતી તે મનુષ્યની આંખની અંદરથી જે પ્રકાશ નીકળે છે દ્રષ્ટિ રૂપે એ એમાં મૂકેલો જ છે. સૂર્યમાંથી નીકળે છે. સૂર્ય ચંદ્ર બે અંશો તો છે જ અહીંયા, એટલે એના રીતે અહીંયા મૂકેલા છે. એટલે ક્યારેય એ રીતે સમજીએ કે મનુષ્ય શરીરની બહારનું કાંઈ પણ હજી સંશોધન થયું નથી. એટલે મનુષ્ય શરીર એટલું મહત્વનું છે. એટલે મનુષ્ય શરીરને જો કોઈ ગોતી લે તો એને બધી જ ખબર પડે. આંખ અને ભ્રમરના છેડાઓ મળે છે. તો આપણે જોઈએ છીએ કે નાક બહુ આપણે પેલું કરીએ તો કાનમાં ધાક પડી જાય છે. કાન અને નાક એ ક્યાંથી જોઈન્ટ થતા છે. પછી તમે પાણી પીવો ને ક્યારેક ઓતરાઈ જાય તો નાકમાંથી પાણી બહાર આવે છે. તો જે અમુક વસ્તુઓને આપણે જોઈએ તો ખબર પડે કે એનું સંકલન કઈ જગ્યાએ પેલું જોઈન્ટ છે, એનું સંધિ ક્યાં છે. અને એ સંધિના વિશે જ આ બધું હાલી રહ્યું છે. કોઈ પણ વસ્તુ બધું સંધિમાં જ છે. બે સૂર્યની વચ્ચે થોડીક અમથી જે જગ્યા છે ને એમાં આપણા 9 ગ્રહ છે. આમાં જે જગ્યા છે ને એમાં આટલી જગ્યાની અંદર બધું સમાઈ ગયેલું છે. આ બે જોઈન્ટ કર્યા ને એમાં બહુ દૂર નથી, બહુ દૂરથી જોઈને તો આ બે સૂર્યની વચ્ચેની જગ્યા છે. એટલે પેલો આપણી નજીકમાં જો સૂર્ય હોય નજીકમાં તો 5000 પ્રકાશ વર્ષ દૂર છે. તો એ સૂર્ય અને આ સૂર્ય વચ્ચે જગ્યા જ નથી વાસ્તવમાં, દૂરથી જોઈને તો. પણ નજીક આવીને એટલે ઘણી જગ્યા દેખાય આપને. આપણે પ્લેનમાંથી જોઈએ ને તો આપણે ખેતર એક જ લાગે, પણ તમે એમાં ખેતરમાં ઉતરો ને સીબડાનો વેલો અલગ દેખાય, પછી મકાઈ અલગ તમને દેખાય, ટમેટા અલગ દેખાય, ને બધું અલગ અલગ દેખાય નીચે ઉતરો એમ. કારણ કે એની બારીકાઈ પછી એમાં જગ્યા થતી જાય. એટલે મૂળ આકાશની અંદર કેટલી વસ્તુ સમાયેલી છે એ રીતે અહીં દેખાયેલું છે. તો એ ત્યાં પ્રક્રિયા શું કરે છે, કઈ રીતે એની અંદર પ્રક્રિયા હાલે છે એને દેખાડ્યું કે કઈ રીતે બધું થયું છે. 1% હજી કદાચ બહાર નથી લાવ્યા મનુષ્ય. એટલે હું હમણાં કહેતો હતો કે હું કામ જગતની રચના કરી છે. તો કીધું કે જો જગતની રચના ન કરે ને તો આપણે આપણી ખબર જ ન પડે. આપણા માતા પિતાએ લગ્ન ન કરેલા હોય તો આપણે હોત નહીં. એટલે એના લગ્ન કરે એટલે આ છે એ લગ્ન લગાવેલી છે કોઈએ કે એની અંદરથી છે એ આ બધું ઉત્પન્ન થયું છે. તો આપણે ઉત્પન્ન કરવા હું છું એની સાબિતી હું. એટલે માતા પિતા ઉત્પન્ન કરવા એ હું છું એ શરૂ થયું એમ. નકર મને ખબર જ ન પડે હું છું એમ. એમ અંશોને આ જગત ઉત્પન્ન કર્યું કે અંશોને ખબર પડે કે હું છું એમ. એને એ અસ્તિત્વને ખબર પડવાની હતી કે હું છું. એને અહંકારને ખબર પડી એટલે આ બાજુ રહી ગયો. અહંકાર જાડો પડ્યો એટલે એ જઈ ન શકે. મોટો દોરો હોય એ નાની સોયના કાણામાંથી જઈ ન શકે. તો એવી રીતે અસ્તિત્વ છે એ પાછું જઈ શકતું હતું. એને હુકમ અહીંયા મોકલ્યું કે અનુભવ કરાવો. અનુભવ શું છે તો કે એનું જે જગત બનાવ્યું છે, કૃત બનાવ્યું છે, એની અંદર જે તત્વો છે એ તત્વનો અનુભવ કરવાનો છે. કૃતનો અનુભવ કરવો એટલે શું? જેનાથી કૃત બન્યું છે એ તત્વનો અનુભવ કરવો એટલે કૃતનો અનુભવ થયો. કૃત કેનાથી બન્યું કે તત્વ છે. એટલે તું કૃતનો અનુભવ કર એટલે તને કરતા કેવા છે એની ખબર પડે. પણ કૃત છે શેનું? એટલે એને કીધું કે કૃત છે એ તત્વનું છે અને તત્વનો અનુભવ કર તો તને કરતા કેવા છે તું અનુભવ કરનાર કોણ છો અને કેવો છો એ બે વાતની તને ખબર પડે. તું માતા પિતાના શરીરમાં એમનો પડ્યો જ રહ્યો હોત તો તને કઈ આજે ભાનમાં ન હોત. બે ભાનમાં જો અંદર રેમા કરતો હોત. હજી તું આ સૃષ્ટિમાં રેમા જ કરે છો. એ નાની એવી ચાય ગર્ભ જ છે. આ કોઈનું શરીર જ છે પૃથ્વી. એ શરીરની અંદર આપણે બેક્ટેરિયા થઈને રહ્યા છીએ. પેલા માતા પિતાના બેક્ટેરિયા હતા, એમાંથી રૂપાંતર કરતા આપને આવડ્યું એટલે મનુષ્ય થઈ ગયા. બીજા ભાઈ બહેનોને ન આવડ્યું એમાં મરી ગયા. હજી તે આપને રૂપાંતર કરતા અત્યારે આ યોની જ કહેવાય. અવની એટલે યોની, પૃથ્વીને યોની જ કીધી છે. અને એની અંદર અત્યારે આપણે બધા મનુષ્ય પશુ પક્ષી બધા પડેલા છે. એમાં બીજા કોઈ મનુષ્યથી આગળ ન વધી શકે. જેમ શરીરની અંદર શુક્રાણુ એક જ મનુષ્ય થઈ શકે, બીજા જીવો ન થઈ શકે. 84 લાખની અંદર છે. હવે એની અંદરથી કોક જ થઈ શકે.
એમ આ 84 લાખ યોનિ એ પૃથ્વી ઉપર છે અને એની અંદરથી મનુષ્ય તે ઉપરની ગતિ કરીએ. ભેંસ કૂતરા બિલાડા ન કરે, એ કરે ગતિ તો આ ઊંચી ગતિ કરે તો આમાં જ કરે પૃથ્વી ઉપરના. મનુષ્ય એનાથી આગળની ગતિ કરી શકે અને એ કરવાની એક મનુષ્યમાં શક્તિ પણ બધા ન કરી શકે એમ. કારણ કે એ જાણતા જ નથી. એ બધા પશુની જેમ જ જીવે છે, એને ખબર જ નથી હું છું એની ખબર નથી, હું જાગું છું ભૂતો છું એની ખબર નથી. એ સવારમાં જાગે એની જાગવું સમજે છે અને સાંજે હુઈ જાય એને ભૂતો સમજે છે. દિવસ આખો હું કોણ છું એના વિષયમાં ટોટલ હુતેલો જ છે. ભલે હાલતો ચાલતો ખાતો પીતો હોય, તું કોણ હું કોણ છું એને ખબર નથી એટલે જાગેલો જ નથી. અને હુતો કોણ એ જાગ્યો હોય તો એને ખબર પડી કે આ હુતો છે. જાગેલો હતો જ નહીં તો હુતો કોણ એની એને ખબર નથી. હું કોણ હુતો અને હું કોણ જાગતું છું એની ખબર નથી. એટલે આવા બધા જ લોકો છે એ પાછા આના યોનિની અંદર પૂરા થઈ જશે. એ આનાથી આગળ નહીં જઈ શકે. જેમ શુક્રાણુમાંથી આપણે મનુષ્ય થઈ ગયા તો મનુષ્ય તો એટલું મોટું તો આપણે જાણી શક્યા છીએ કે આ જો કરતા સૂર્ય બનાવ્યો છે, આ ચંદ્ર બનાવ્યો છે, આ નક્ષત્ર બનાવ્યા છે, આ ગ્રહો બનાવ્યા છે, આ વન બનાવ્યું છે, પહાડો બનાવ્યા, નદી બનાવી છે, અમારા ભાઈઓ બનાવ્યા, મારી બહેનો બનાવી, પછી મારું આ નાક બનાવ્યું છે, અમારી કાન બનાવ્યું. આમાં કઈ આપણે કોઈનું પ્રદાન નથી હો. આમાં એટલું બધું બનાવ્યું ને એમાં આપણું કોઈ મનુષ્ય ગમે એવડો હોય, આના ઋષિ મુનિઓનું કોઈ પ્રદાન નથી, એનું કોઈ એમાં કોઈ કામ જ નથી. નાના મોટા ચમત્કારો બતાવે પાણી ઉપર હાલીએ કે આકાશમાં ઉડીએ કે એનું આ બધું બનાવવામાં કોઈ મહત્વ જ નથી. એનું નાક બનાવવામાં એનું મહત્વ નથી, એનું આંખ બનાવવામાં એનું મહત્વ નથી, કોઈનું કોઈ મહત્વ જ નથી. આપણા વિશે આપણે વિચાર કરીએ તો આપણે પાપડનો વાળ બનાવી કેમ નથી, મહત્વ જ નથી આપણું કોઈ. એની જે યોજના કરેલી છે, અંકુર બનાવ્યું છે, અંકુર માંથી જેટલું હતું ને એટલું સ્ફૂટી બહાર નીકળે છે. એનાથી નવું ઝાડું ગમે એવું હોય, આંબો એમ કેતો હોય બહુ સારી કેરી છે મારી અંદર, મીઠી કેરી છે, એ એની છે જ નહીં. એની પોતે મીઠી કરી દે એવો એની અંદર એવો કોઈ ભાવ છે જ નહીં કે પોતે મીઠી કરી દે. એમાં મીઠું અંકુર છે એટલે મીઠી થઈ છે. એ ખાટી છે તો એ અંકુર એવું છે એ રીતે થઈ છે. એનો આકાર એ રીતનો છે, અંકુરમાં ભરેલો. એ પોતાનો સુધારો કોઈ કરી શકે એમ નથી. હવે આ બાકીના બધા મનુષ્યમાં કોઈ પોતાનો સુધારો કરી શકે એમ, કારણ કે જાગ્યા નથી ને. જેમ વૃક્ષ સૂતું છે એને ખબર નથી હું કોણ છું, એ મનુષ્યને ખબર નથી હું કોણ છું. એ તો એવું સમજે છે કે આ નામ મારું છે અને મને બોલાવે એટલે મહેશ એમ કે એટલે મારે હા હું છે એમ કેવાનું. એવું નામ બોલાવે એટલે પછી એમ કે આની પત્ની છો, આનો પતિ છો, આનો ભાઈ છો, આનો બેન છે. એવી રીતે મને પઢાવેલો પોપટ છું. પઢાવેલો પોપટ હોય એને કઈ બાકીની ખબર ન પડે, રામ રામ પડે તો રામ રામ બોલ્યા કરે. એમ જ મને આ બધું પઢાવેલું છે નાનપણથી. આ તો તારી મમ્મી કહેવાય, આ તારા પપ્પા કે પઢાવેલા જ છે આપણે. હકીકતમાં ન હોય ને એવા અનાથ આશ્રમ ની અંદર રહેતા એ હોતી પપ્પા કહે છે કોઈને, એ મમ્મી ને હકીકતમાં નથી હોતા, એ તો દત્તક લીધેલા હોય છે. જેવું પઢાવો એવું કે છે. સંસારની અંદર આ જ હાલે છે. પણ કોઈ જાગેલું ન હોય તો શું કરવાનું? એને બકવાસ કરતા શીખવાડી દેવાનું. એટલે બધા બકવાસ કરે છે. વાસ્તવમાં જાગેલું કોઈ છે નહીં તો કોણ જોવે છે? વિષય તો સમજતા નથી. એટલે એની અહીંયા વાત કરી છે ભાઈ તને મેં મોકલ્યો છે, તને મેં જગાડ્યો છે, એ મારી અંદરથી કાઢ્યો. તો એનો આશય એવો તો મારા કૃતમાં તું જા અને કૃતના તત્વો મેં બનાવ્યા છે. એટલે કૃતના તત્વોને જેમ છે એમ સમજ. એટલે મેં કાલે માને આગળ એક વખત લખાવેલું અને એની મને કાલે યાદ આવ્યું એને. એટલે મેં કીધું તત્વની પૂર્ણ કિંમત કરતા આવડશે, તત્વની પૂર્ણ કિંમત કરતા આવડશે તમને, અને વાપરીને ખબર પડશે કે તત્વની કોઈ કિંમત નથી. તત્વની પૂર્ણ કિંમત કરો, આંખની પૂર્ણ કરો, પણ વાપર્યા પછી તમને ખબર પડે આંખ આવી ગઈ, ડોળો પછી મરી ગયા તો આંખની કોઈ કિંમત નથી. આ બધા તત્વો છે અત્યારે બહુ કિંમત છે આપણે, હૃદયની, લીવરની, કિડનીની, એ બધું જ બળી જાય છે, એની કોઈ કિંમત નથી. આ વાસ્તવિક સ્થિતિ છે, એમાં કોઈ ના પાડી શકાય. પણ અત્યારે કિડની બગડી ગઈ, લીવર બગડી ગયો, કેટલા દોડી આ દવાખાના આ દવાખાના એને બચાવવા માટે. એટલે અહીં કીધું કે આ વસ્તુ જો અંશે થવું હોય તો એને કીધું આનાથી જે થશે શું હોય કે તો પછી પહેલાથી છોડી દઉં તો તને અનુભવ નહીં થાય. જો પહેલેથી જ તે છોડી દીધું હોત આ તત્વને ક્રિયા તો તું તને ઓળખી જ નહીં ગયો હોત.
જેને જાણનારા તત્વની પૂર્ણ કિંમત કરતા આવડશે, જેને આવડશે અને વાપરીને ખબર પડશે કે તત્વની કોઈ કિંમત નથી, ત્યારે જ અંશે થવાશે. અંશે થવાની આ રીત. વાપર્યા પછી કોઈ કિંમત નથી. તમે જોવો ને, પણ હું કહું એવું નહીં, વાસ્તવિક જોવો. દોડવીર છે, એના પગની એટલી બધી કિંમતને માવજત કરતો હોય પગની, તો ઈ હરવાળે તો આખરી સ્થિતિમાંથી પગની કોઈ કિંમત જ નથી, બાળી દેવાના છે. આપણે અંદર જે કઈ સારું છે અત્યારે, જે બુદ્ધિ છે, હોશિયારી છે, જે કઈ દેખાય છે આપણે, એની કોઈ વાસ્તવમાં છેલ્લે કોઈ કિંમત નથી. ઈ મરીને સમજાય, એની કલમ મર્યા કલમ સમજાય જાય ને તો મજા આવી જાય. આ ફરક શું છે બે વચ્ચેનો? જ્ઞાનનો શું ફરક અને અજ્ઞાનનો શું ફરક? એ મરે ને પછી બીજા એને બાળી દે તો એને ખબર નથી પડતી કે મારી કોઈ કિંમત નથી, આપણે એટલું બધું શરીર વાપર્યું તો બીજા બાળી તો એને ખબર નથી પડતી. ઈ મર્યા પહેલા આને ખબર પડી ગઈ તો એને કહેવાય કે આ હોશિયાર છે, આ સુસંગા છે, ચતુર છે. ચતુર સુસંગા, સુસંગા તો ચતુર સુસંગા, સુસંગા, હા, સુસંગા એટલે કીધું કે આને કીધું, કોને કીધું કે ભાઈ આ છે ચતુર અને ચંગા એટલે કે બહુ સરસ. ચંગા એટલે હોશિયાર, એમાં હોશિયાર પાવર દો. ચતુર એમાં પાસે પાવર દો. ચતુરમાં ચતુર ઘણા ભેગા કર્યા, એમાં આ પેલા નંબર પર આ રાજા. હા, એને એટલે કીધું ચંગા છે, ચંગા. બહુ ચંગા એમ કીધું કે છે તો કે બહુ એટલે કીધું તો આને કીધું કોણે કે તત્વ, ફરીથી પાછો બોલું છું, તત્વની પૂર્ણ કિંમત કરતા જેને આવડશે અને વાપરીને ખબર પડશે કે તત્વની કોઈ કિંમત નથી, ત્યારે તે અંશે થશે. પાછું એવું પણ કહે છે કે તત્વથી જો આપણે વાકેફ નથી થયા ત્યાં સુધી આત્મજ્ઞાન તો કદી થતું જ નથી. હા, આમાં તત્વથી જ્યાં સુધી આપણે તત્વની જ્યાં સુધી ખબર નથી પડતી ત્યાં સુધી આત્મજ્ઞાન ક્યારે થાય નહીં. તત્વની ખબર નથી પડતી ત્યાં સુધી આત્મજ્ઞાન ક્યારે થાય નહીં. હવે કોઈ પણ કે એટલે તત્વજ્ઞાન એટલું જ મહત્વનું છે, પરંતુ એ તત્વજ્ઞાન વિશે એટલું બારીકાઈથી લખ્યું છે એટલું કોઈ શાસ્ત્રમાં નથી લખ્યું. જબરજસ્ત. કૈવલ્ય વિલાસ તો એટલો બધો સરસ. તમે એક તત્વની અંદર એટલી બધી બારીક માહિતી આ જે બનાવનાર સિવાય કોઈ ન કહી શકે. આપણે એટલું બધું વાપર્યું છે, આપને ખબર નહોતી પડતી. હું કેમ જોઉં છું કે રૂપ માત્રા છે, હાલો એ તો સમજ્યા. એ આપ્યું છે સાંખ્ય દર્શનની અંદર કે 16 તત્વો છે એ વિકારી છે, અને એની ઉપરના 7 તત્વો છે વિકારી, પ્રકૃતિ અને વિકારી બંને ભેગા છે, અને 16 ને 7 એટલે 23 ને 24નું તત્વ છે એ પ્રકૃતિ છે, અવ્યાકરણ. 25નું છે એટલે મહાતત્વ કીધું, મહાતત્વ છે, મહત્તત્વ, અને એના ઉપર પ્રધાન અને એના ઉપર પુરુષ રહ્યો છે, એટલે નિરંજન પુરુષ સુધી ગયા ગયો. સમજો? તો 27 તત્વ તો બધું પૂરું કરી નાખ્યું. એને ખબર જ નથી કે ભૂમિ તત્વનું આ સ્થૂળ દેહ છે, તો એમાં આંખ વિશે જે આકાંક્ષા ભરી છે એ ક્યાં ભરેલી છે? રૂપ માત્ર તો બધું જોવે છે, પણ અંગ ઉત્પન્ન કોની કર્યું? રૂપ માત્ર એ અંગ નથી ઉત્પન્ન કર્યું, આકાંક્ષા એ અંગ ઉત્પન્ન કર્યું છે. છોકરું જ્યારે મુક્ત હતું એને હતું, પણ જ્યારે મુખની અંદર બોલવાની જ્યારે આકાંક્ષા બહુ થઈ તો મુખનો વિકાસ થયો છે. પેલું મુખ હતું એ કેના માટે હતું? ખાલી કે માતાના સ્તનપાન કરવા માટે હતું. સમજો? એને એ થતું હતું કે આ મુખનો ઉપયોગ સ્તનપાન કરવા માટે છે, મને પોષણ માટે છે. પણ જ્યારે એને ખબર પડી કે મારે તો બોલવું જ છે, કઈક વાત કરવી છે મારે, એ જ્યારે તીવ્ર આકાંક્ષા થઈ ને ત્યારે મુખ છે એ વાણીમાં પરિવર્તિત થયું છે, બોલવામાં પરિવર્તિત આકાંક્ષા થઈ. તો પછી બધાએ હાલતા જોયા ને એટલે પગની અંદર ગમન આકાંક્ષા એટલી તીવ્ર થઈ ગઈ, અંગ હતું પણ ગતિ નહોતી અંદર. તો ગમન આકાંક્ષા એટલી તીવ્રતા એને લીધી તો એની અંદર ગતિને ઉત્પન્ન કરી, એની અંગમાં ગતિ ઉત્પન્ન કરી છે. તો જે ક્રિયા ઉત્પન્ન કરવા માટે આકાંક્ષાઓ તીવ્ર થઈ ત્યારે ઉત્પન્ન થઈ બધાની અંદર. આ રીતે જ્યારે થયું ત્યારે કીધું કે બધા જ તત્વોને જેમ જાણવા. એટલે અહીંયા કીધું હવે મૂળ તત્વ છે કયા? એમ પાછું કીધું હું જેમાંથી ઉત્પન્ન 84 તત્વો તો તમે કીધા, પણ પહેલું મૂળ કયા તત્વ છે? તો એને તરત જ કીધું ઉપરના 6 વૃત્તિઓ, અને એમાં 2 જે તત્વ છે પ્રકાશ બ્રહ્મ વૃત્તિના 3 મહાતત્વો અને સંજંભોગ વૃત્તિના 3 ચક્ષુ તત્વો, એ જ મુખ્ય છે.
છ વૃત્તિઓ મુખ્ય ગણી, પણ એના પેટા તત્વ છે એ શું કરે છે કે આ રચનાનું અને આને રચનાને તોડી નાખવાનું અથવા એનું વિસર્જન કરવાનું, એ બંને આ ચક્ષસત્વને આધારે થાય છે. એ ચક્ષસત્વ ભરેલા કેમાં છે તો એને તરત સમજાયું કે મહાતત્વમાં ભરેલા છે. હવે મહાતત્વ આ લોકો જે પ્રકૃતિની નીચે અને ગુણની ઉપર જે આવે છે એને મહત્તત્વ કહે છે. એને મહત્તત્વ કારણ આપણે કહીએ છીએ, મહત્તત્વ નથી કહેતા, બે વચ્ચેનો ભેદ છે. હા, સાંખ્ય શું કહે છે ને મહત્તત્વ કહે છે. મહત્તત્વ મહત્તત્વ એટલે એ આના હા સાત ને કહે છે. સાત એમાં કઈ કે પંચ માત્રા અને મન અને મહત્તત્વ, એને પછી મહત્તત્વ મૂકી દીધા. મહત્તત્વ છે ને એ આખી પ્રકૃતિનું આખું જે સંચાલન માટેનું કાર્ય છે, એમાંથી નીકળેલું છે. એટલે પ્રધાન અને પુરુષમાંથી જે નીકળે ને એ મહાતત્વ કરીને નીકળે. એટલે પ્રધાન છે એને માયા આડી નથી, પેલા પુરુષને માયા આડી નથી શકતી, અને પ્રકૃતિ તો પોતે આવ્યા કરે છે જ તે આદ્ય શક્તિ, એટલે એ રીતે એને અહીંયા વર્ણન કર્યું છે. તો એ માયા શું કીધું કે અમે એવી રીતે નથી કહેતા. તમારો સ્પષ્ટ ઉલ્લેખ છે કે મહત્તત્વ કારણ અને મહત્તત્વ એ રોગ ભેદ છે. અને મહત્તત્વ કેમાં છે કે પ્રકાશ બ્રહ્મ વૃત્તિમાં. હવે અહીંયા જો આ વાતને નહીં સમજીએ તો આપણે પોતાના સ્વરૂપે થવાની જે રીત છે ને નહીં સમજીએ. એટલે અહીંયા કીધું પેજ નંબર 190 માં જે મહત્તત્વ કુંભસ મહત્તત્વ છે એ પોખેલું છે એના વિશે કહે છે કે ક્યાં પોખેલું છે. અને અધો અને ઉધ્વ ગતિના કારણે જે ગતિ સન્મુખ થઈ છે એના કારણે ઉત્પત્તિ થાય છે. આપણે વાત કરી હતી ને કેશવ અને શ્રી સન્મુખ ન થાય તો ઉત્પત્તિનો માર્ગ ખુલે નહીં. એટલે સામસામા સન્મુખ થવા જોઈએ. તો અહીં કીધું છે કે સન્મુખ ન થાય, ઉપરને અધો ને ઉધ્વ રહે તો એ સન્મુખ ન થાય. ઉધ્વ ને અધો ને સન્મુખ કોણ કરે છે એની પણ વાત ત્યાં કરી કે ભાઈ એને માટે આપણે પાછા પેલું જોઈ લઈશું આગળનું. અહીંયા વાંચો કુંભસ મહાતત્વના 8 ભાગમાં. હવે કુંભસ મહાતત્વના 8 ભાગમાં બે ભાગ અવિકાસ મહાતત્વ અને વિકાસ મહાતત્વના મેળવીને આ 10 ભાગ જે પ્રથમ જંગમના મહાકારણ શરીર અને પરમ કારણ શરીરની સંધિને વિશે આગળ પોખ્યા હતા તે 10 ભાગ પૈકી હવે આ છે પરમ કારણ દેશ અને મહાકારણ દેશ. આ એની સંધિ છે કુંભસ મહાતત્વ વચ્ચે. આ વચ્ચે આ નિરંજન પુરુષ છે પરમ કારણ દેશ, અવ્યાકરણ છે મહાકારણ દેશ. હવે આ બે વચ્ચે સંધિ જગ્યા છે. એમાં શું ઘટના ઘટે છે? આ ઘટના શું ઘટે છે દેખાડ. બે વચ્ચે ઘટના શું ઘટી? આ ઈડા અને પિંગળાની વચ્ચે જે સુષમણા થઈ એમાં શું ઘટના ઘટી? એમ સ્ત્રી અને પુરુષ બે ભેગા થયા એમાં શું ઘટના ઘટી? વાસ્તવિક સ્થિતિ ગંગા અને સરસ્વતી, પેલા ગંગા અને જમના ભેગી થઈ એમાં ઘટના શું ઘટી? તે ગુપ્ત જ્ઞાન છે એમાં. એ સરસ્વતીમાં છે ગુપ્ત જ્ઞાન છે. સરસ્વતી ગુપ્ત જ્ઞાન, જે રહસ્ય વાળું જ્ઞાન છે કે ત્યાં આગળ સ્નાન કરવાથી શું થાય, એની અંદર કેવી રીતે ગ્રહ નક્ષત્રના કિરણો પડે છે, કયા દિવસે પડે છે, એ બધું જે ગુપ્ત જ્ઞાન છે એ સરસ્વતી છે. ત્યારે એ જે મુહૂર્ત હોય, નક્ષત્ર હોય, એનું સ્નાનનું જે મુહૂર્ત કાઢ્યું હોય તો એ મુહૂર્ત કાઢે એ સમયે એ જગ્યાએ ગુપ્ત જ્ઞાન રીતે ત્યાં અમૃત જપતું હોય. એ જ્ઞાન છે એનો ઉપયોગ થાય છે ત્યાં પ્રાકૃતિક રીતે. હવે જો ત્યાં થતું હોય તો અહીં ઈડા પિંગળા અને સુષમણા એમાં અહીં થાય જ્ઞાનનો ઉપયોગ. તો એવી રીતે કીધું સરસ્વતી એટલે ત્યાં રહેલા મોટામાં મોટા ફાયદાઓ કોણ ઉઠાવે? જેને ખબર છે જ્ઞાનની. તો એ સરસ્વતી છે. આપણામાં ઈડા પિંગળા અને સુષમણામાં સુષમણા સરસ્વતી છે. તો સરસ્વતી શું કરે છે? જ્ઞાનને જગાડે છે. અને એની અંદરથી વધારેમાં વધારે આપણે એનો લાભ કેમ લઈ શકીએ? એટલે 6 મહિના પહેલા કુંભ મેળાની તૈયારીઓ થાય છે અને 12 વર્ષે એક જગ્યાએ આવે છે. આમ 3 વર્ષે આવે છે. શું કામ? કે જે એના જ્ઞાની છે, જે સરસ્વતીની ઉપાસના કરવા વાળા છે, ગંગા જમનાની નહીં, પણ એના બેયના ભેગા થવાથી અને ઉપરનું એક ત્રીજું તત્વ ઉતરે છે. જેમ સ્ત્રી પુરુષને ભેગા થવાથી બાળક નામનું એક ત્રીજું તત્વ અંકુર નીચે ઉતરે છે, એ ઉત્પત્તિ કરે છે. એટલે એવું જે અદૃશ્ય તત્વ છે એનું જે જ્ઞાન જાણવા વાળા હતા એ લોકોએ કુંભ મેળો કરેલો છે. અને જ્યારથી સૃષ્ટિ શરૂ થઈ ત્યારથી શરૂ થયો. દેવદાનવોએ જ્યારે મંથન કર્યું અને મંથન કરવાથી જે કઈ થયું એ મંથનનો પ્રકાર એ એક વ્યક્તિમાં થાય. એટલે વ્યષ્ટિ, સમષ્ટિ અને પરમેષ્ટિ 3 જગ્યાએ એક સાથે મંથન થાય. એ જે મંથન કર્યું એની અંદર ઘટના શું ઘટી કે જેના કારણે અમૃત નીકળ્યું.
મૃત જ નીકળે છે. અને એવા કયા કયા કિરણો હતા, ક્યાંથી આવ્યા એ કિરણો, કઈ કઈ જગ્યાએથી આવ્યા? તો કીધું જો અંકુરની અંદર બધા જ તત્વોનો અર્ક એકદમ ભેગો કરીને લાવે છે, અંકુરમાં ભરીને લાવે છે. તો અંકુર જ અમૃત છે, કે મરતું નથી, એકથી બીજામાં જાય છે. હવે ત્યાંથી એ રીતના જે તત્વો હતા બધા ગ્રહો, નક્ષત્રો, તારામંડળો, અને એનો જે પ્રભાવ પડ્યો એના કારણે નક્કી કર્યું કે આ જગ્યાએ એનો વિશેષ પ્રભાવ છે, ત્યારે આ જગ્યામાં સ્નાન કરવાથી એનું મહત્વ વધે છે. અને સ્નાનની અંદર એ તે રાખ્યું કે કયું તત્વ હતું, કે ખાલી આ તત્વ જે હતું અંકુર, અદ્રશ્ય અંકુર, એ હેઠું આવે તો તરત ઉપર વહી જતું. તેને ભરો કેમાં તમે? તો કે જળમાં ભરી નાખો, એટલે દ્રશ્ય અંકુરમાં ભરો. એટલે વીર્ય અને અંડાણુ અને શુક્રાણુ એ આ બે ઘટના, બે રસ થઈ ગયા. પછી અરસનો રસ થઈ ગયો. એટલે જે પાણી હતું એ જે રસ પ્રકાશ આવતો હતો એને રસમાં ભેળવી નાખ્યો તો એ કામ લાગે, નકર ઉડી જાય. અહીંયા ઉડી જવું વાળું જ હતું. એટલે અહીંયા જોઈ તો આ જ રીતે વિષય કર્યો. હવે આમાં વિષયમાં બે વચ્ચે કુંભસ મહાતત્વ કર્યું છે. હું તમને જે દેખાડવા માંગુ છું હજી તમે સમજી લીજો. હજી મારી નજર તમને હું સરસ્વતી ઉપર લઈ જાઉં છું. હજી તમને બે ની વચ્ચે, સ્ત્રી પુરુષની વચ્ચે અંકુર ઉપર લઈ જાઉં છું. અને અંકુર જે જળમાં છે એના ઉપર નહીં. હવે જળમાં તો એ ઉપરથી ભાગી ન જાય ને એટલે ભરેલું છે. એ જળમાં એટલે ભરેલું છે કે તરત ઉડી ન જાય, એટલું બધું એ સૂક્ષ્મ છે. અરસ જ છે. અરસને તમારે નીચે લાવવું હોય તો જળમાં ભરીને લાવવું પડે. એટલે જે જળમાં ભરીને લાવ્યા એટલે પછી એમાંથી મનુષ્ય પેદા થયો. હવે અરસની અંદર જ પાણી છે. આ જે ઘટના એ ઘટી જે વ્યષ્ટિમાં, એ સમષ્ટિમાં ઘટે છે. અને ઉપર પાકે છે અદ્રશ્યમાં. આ પાણી જે અત્યારે ઉપર જાય છે એ શું કરે છે? સઘન ઘનમાં પાકે છે. અને એ પાકી ગયા પછી અરસ છે એનું પાછું પૃથ્વીના આકર્ષણના કારણે રસમાં રૂપાંતર થાય છે, ત્યારે રસ રીતે આવે છે. નકર પાછી વરાળ થઈને ઉપર ઉડી જાય તો પણ 90-95% પાણી તો ઉપર ઉડી જ જતું છે. વીજળીની અંદર જે વીજળી નીચે પડે છે 1% પડતી નથી. બાકીની બધી જ વીજળી ઉપર જ હોય, એનો સ્વભાવ ઉપર જવાનો છે, એટલે આકાશમાં જ ભળી જાય છે. એવી રીતે પાણી પણ એટલા જ પ્રમાણમાં નીચે પડે છે કે જે ઘટ થયું છે, બાકીનું આવતું નથી. એટલે આ વિષય અહીંયા કીધો છે કે કેમ આવું થાય છે, તો કે ઉપરથી નીચે પાણી કેમ આવે છે અને પાણી નીચેથી ઉપર કેમ જાય છે. રૂપાંતર શું છે? તો કે જે વરાળ થઈ એનું પાણી થઈ ગયું, રસ થઈ ગયો અરસનો, એટલે નીચે આવ્યું. અને જે રસ છે એનો અરસ થઈ ગયો એટલે વરાળ થઈ ગઈ એટલે ઉપર ગયું. એટલે ઉધ્વ અને અધો આ બે પ્રક્રિયાની અંદર આખું જગત ઉત્પન્ન થાય છે. જગત આખું જ્યાં જોવો ત્યાં આ પાણી ઉપર ખેંચે છે. તો ઉપરથી આ વૃક્ષ હોય, છોડ કે, તો સૂર્યપ્રકાશ ને હવા એ નીચે ખેંચે છે. એ તરત ઉડી જવા વાળા છે, સૂર્યપ્રકાશ અને હવા. પણ જે નીચેથી જે પાણી અને તત્વ ગયા છે એને ગ્રહી લે છે, એની અંદર ભરી લે છે. એટલે એને ઉડવા નથી દેતા એ તત્વને. આ રીતે એને પકડીને નીચે રાખે એટલે જીવન નીચે રહે છે. જીવન નકર રોકાય એવું નથી. અહીંયા રોકવા માટેની એક યોજના કરી છે, એક આકડી મારેલી છે. એટલે ઉલટ ક્રિયા છે આખી. ઉલટાવી નાખ્યા ને એટલે જીવન નીચે રહ્યું. હવે વાંચો આગળ. સંદીપ. તે 10 ભાગ પૈકી 5 ભાગ પરમ કારણ દેહને વિશે ઉર્ધ્વમુખે પોખ્યા અને બાકીના 5 ભાગ મહાકારણ દેહને વિશે અધોમુખે પોખ્યા. હવે શું કીધું? બસ એટલું જ વાંચવાનું છે. હવે નિરંજનને ઉર્ધ્વમુખે પોકેલા છે, અહીંયા ઉપર. સમજાયું? આપણે ત્યાં અહીં દેખાડ્યા છે. હવે આ કૃતને અધોમુખે અહીંયા. હવે જો ઈ બે જુદા જુદા રે સન્મુખ નો તો ઉત્પત્તિ થાય. હવે જો આવું અધોમુખે આનંદ કહેવાય, બરાબર? અને આને અધોમુખે કહેવાય. આનો આ અધોમુખે છે, બરાબર? પરમ કારણ દે, આમાં કારણ દે. હવે આ બે હવે જો આ વચ્ચે હું ભૂસી નાખું છું, બરાબર? ઉપરના ને નીચે ઉતારવાનું છે, નીચેના ઉપર ચડાવવાનું છે. જો ઉત્પત્તિ કરવી છે, કંઈ પણ આગળ કરવાનું છે,
તો પછી પાછો સિદ્ધાંત ક્યાંનો આવશે કે ભાઈ આ જે વનસ્પતિની અંદર છે એ સન્મુખ નથી લાવતા, સન્મુખ કોણ લાવે છે એનું આપણે પાછા વાંચીએ. સમજો? કોણ લાવે છે સન્મુખ? એટલે એને સન્મુખ માટે ની કીધું આ અહીંયા મૂકી દીધા નંદની. હવે આ બે કોઈ ઉત્પન્ન ન કરી શકે, ઉત્પત્તિ થાય જ નહીં, બે જણા જુદા જ રહે છે, છૂટા છેડા જ લઈ લીધા છે બે. એટલે અહીંયા બે ઉત્પત્તિ વચ્ચે આ બે જરા એકબીજામાં મળે ને તો ઉત્પત્તિ થાય. એ મેળવવાની રીત એ શું છે? તો અહીં કહે છે એમાં કોણ કામ કરે છે? અત્યારે તો આ કહી દીધું, હવે કોણ કામ એમાં કરે છે એ જોઈ લઈએ આપણે. હવે એના માટે પાના નંબર કેટલા વાંચી? પેલું હતું ને સ્થાવરનું 210, બરાબર? સ્થાવરનું સ્થાવરને વિશે કર્તાની સંજ્ઞા. બરાબર. ઉલટા સુટી. હવે જો નીચેથી વાંચવાનું. સ્થાવરને વિશે સ્ત્રી પુરુષના વિભાગ ઉલટા સુટી રહ્યા છે. સમજાણું? હાલો હવે વાંચો. આખું જ વાંચું? ના, નથી, નથી. આ નથી. પ્રકારે 3 ચક્ષુસત્વના 10 નહીં, આ સ્થાવરને વિશે નીચેની લાઈન છે. આપણે છેલ્લી જ તે. પરંતુ 210 પરંતુ સ્થાવરને વિશે સ્ત્રી પુરુષના વિભાગ ઉલટા સુલટી રહ્યા છે, જે એક ઉર્ધ્વમુખે અને એક અધોમુખે. એથી કરીને સ્થાવરને વિશે સ્ત્રી પુરુષના વિભાગનો સંયમ કોઈને એકબીજાને થતો નથી. હવે આટલી વાત છે કે અહીંયા પણ એવું છે. સંગમમાં છે ને એ રીતે તે ત્યાં સ્થાવરની અંદર છે. સમજાયું? શરૂઆત અહીંયા જ છે કે કેમ થયું કે ઉર્ધ્વ એટલે નિરુદ્ધના ભાગ ઉપર છે અને અધો પ્રકૃતિના ભાગ નીચે છે. એટલે ઉત્પત્તિમાં સંયમ વગર કોઈ વખતે તો કે આને છે ઈ ફળ આવતા નથી. એટલે વાંચો ફરીથી ધ્યાનમાં આવશે. કારણ કે સ્ત્રી પુરુષના વિષય વિભાગો અધો ઉર્ધ્વ રહ્યા છે, તે સન્મુખ ન થાય ત્યાં સુધી સ્થાવર જાતિમાં વિષય ઉદ્ભવતો નથી. પણ જ્યારે સ્થાવરને વિષય કરતાની પ્રકાશ બ્રહ્મ વૃત્તિના 3 મહાતત્વો રહ્યા છે, તેમાં કુંભસ્થ મહાતત્વનો કુંભક પ્રાણાયામ થાય ત્યારે સ્થાવરને વિશે સ્ત્રી પુરુષના વિભાગનો સંયમ થાય છે. તે કયા પ્રકારે કરીને થાય છે તે સાંભળો. જ્યારે સ્થાવરને વિશે કુંભક પ્રાણાયામ થાય છે ત્યારે તેમાં 3 ચક્ષસત્વના પા ભાગ રહ્યા છે. તે પૈકી વર્ગજ્ઞાન ચક્ષસત્વનો વિભાગ સ્ત્રીના વિશે રહ્યો છે. તે જ્યારે સ્થાવરને કુંભક થાય છે ત્યારે સ્ત્રીના ઉર્ધ્વમુખ વિભાગને અધોમુખ કરે છે અને સ્થાવરમાં પુરુષનો વિભાગ. આ કર્યા પૂરા. અધો આ વાંચી લો પછી આગળ. અને સ્થાવરમાં પુરુષના વિભાગને વિશે 3 ચક્ષસત્વના 10 પા ભાગ રહ્યા છે. તેમાં વર્ગજ્ઞાન ચક્ષસત્વનો વિભાગ રહ્યો છે. તે પુરુષના અધોમુખ વિભાગને ઉર્ધ્વમુખ કરે છે. કયો? એટલે પહેલામાં કોણ કરે છે? તો કે આમાં વર્ગજ્ઞાન ચક્ષુ અને સ્ત્રીની અંદર આમ બી વર્ગ બરાબર વર્ગીકરણ ચક્ષુ તો શું કરે છે? તો કે બંને જે ભાગ છે એને સન્મુખ કરે છે. સ્ત્રી પુરુષ બે ઉલટા ઊભા છે. બરાબર? તો એની અંદર છે એ વર્ગીકરણ ચક્ષુ તત્વ જાગૃત થતું નથી. સ્ત્રી પુરુષ જ્યારે સન્મુખ થાય છે તો વર્ગીકરણ ચક્ષુ તત્વ જાગૃત થાય છે. કેના કારણે થાય છે? કે જ્યારે આંખમાં જોવે છે તો આંખની અંદર જે અડધો ભાગ સ્ત્રીમાં પુરુષમાં સ્ત્રીમાં ઈ શું કરે છે? ઉલટા સુટી. હવે જો પુરુષનો પોખી દીધો હોત તો આકર્ષણ રહેતા જ નહીં ને, ઉલટું થઈ ગયું. અને સ્ત્રીનો સ્ત્રીમાં પોખી દીધો હોય તો બે છે નિવૃત્ત જ હોત, પ્રવૃત્તિ થાત જ નહીં, પ્રવૃત્તિ થાત જ નહીં. તો અહીં કહે છે કે વર્ગીકરણ ચક્ષુ તત્વ શું કરે છે? પ્રવૃત્તિ કરવા માટે સન્મુખ કરે છે. સામે જોવે ને પેલા સામે જોવે કે એનું આકર્ષણ થાય છે. અને આ આકર્ષણ છે એ આંખથી શરૂ થયું, એ અડધો ભાગ છે. અને અડધો ભાગ છે એ લિંગસ્થાન. એટલે અહીં કીધું 11મી ઇન્દ્રિય એમ. તો કે 10 ઇન્દ્રિયો તો દેખાય છે, 11મી ઇન્દ્રિય ગુપ્ત છે. હવે એ કેવી રીતે છે? તો કે બધાનું કામ જુદું જુદું છે. એટલે બધી ઇન્દ્રિયોનું કામ, આંખે જોવાનું કામ છે, કાને સાંભળવાનું છે. તો કે ભાઈ લિંગ અને યોનિનું કાર્ય શું છે? તો કે ભાઈ એનું પેશાબનું વિસર્જન કરવાનું કામ છે. બરાબર? એ આખા ભાગનું કામ છે. પણ અંડાણુ અને શુક્રાણુનો
જે ભાગ છે એનું અડધા ભાગનું, ત્યારે બે ઇન્દ્રિય જ્યારે ભેગી થાય છે ત્યારે અડધો ભાગ થાય ને ઈ જ્યારે ભેગી થાય ને ત્યારે એક આખો ભાગ થઈ જાય ને એનું નામ 11મી ઇન્દ્રિય છે. સમજાયું? કારણ કે ત્યાં સુધી સન્મુખ થતા જ નથી તત્વો. એટલે કીધું 11મી ઇન્દ્રિય ગુપ્ત છે કે એને એમ ન કીધું 11મું મન, એમ કીધું 11મી ઇન્દ્રિય. પરમ ગુરુ કાઢે છે આ વાત, બીજા કોઈને ખબર જ નથી. કોને ખબર હતી? એને એમ કે 10 5 જ્ઞાનેન્દ્રિય, 5 કર્મેન્દ્રિય, 11મું મન. એવું કે કોણ કે? તો કે સાંખ્ય. કારણ કે એને તત્વની ક્રિયાની જેમ છે એમ ખબર નથી. સાંખ્ય એટલે કપિલને ક્યાંથી ખબર હોય? કપિલ આ વસ્તુને અનુભવે જ નહીં ને. કારણ કે મૂળ કપિલ એટલે હું કે 24 અવતાર થયા ને જે વિષ્ણુના, એમાંથી 10 મુખ્ય અવતાર, એમાંથી જે પેટા અવતાર થયા 24 અંશ અવતાર, એમાં કપિલ વિષ્ણુનો અંશ અવતાર કહેવાય. હવે અંશ અવતારને જે અંશ પૂર્ણની અંદર હોય ને એ વિષ્ણુની પૂર્ણતાની ન ખબર હોય તો ક્યાંથી? પોતે કેવલનો અંશ થાય તો ખબર હોય, વિષ્ણુનો અંશ થાય તો ન ખબર હોય. હું અત્યારે ધારો કે મને કોઈ એવો વ્યક્તિ આવીને દત્તક લઈ લીધો કે ભાઈ હવે તમને છે એ વોરન બફેટ દત્તક લે છે, તો એની સંપત્તિ મારી થઈ જાય. એની હારે હું જોડાનો ને એમ. પણ હવે કોઈ માણસ ભિખારી છે એની મને દત્તક લીધો, મારે હવારમાં માંગવા જ જવાનું છે, એને હારે ભીખ જ માંગવા જવાનું. હું કોની હારે જોડાવશું? એના ઉપર મારી ગતિ છે. હવે હું વિષ્ણુ હારે જોડાઉં તો વિષ્ણુની જ ગતિ મને પ્રાપ્ત થાય, અને હું કૈવલ કરતા હારે જોડાઉં તો કૈવલ કરતાની ગતિ પ્રાપ્ત થાય. એના અંશને જગાડે, જેનો અંશ છે એને એ વિશેષ જગાડે. અને મૂળ અંશ તો આપણે બધા કૈવલ કરતાના છે, ચેતન અંશ છે. ઓલા બધા તો કૃતના અંશો છે ને, કૃતના દેવતાઓના અંશ છે. એ તો તત્વ છે, કોઈ પણ દેવતા નથી. પરંતુ એક જગ્યાએ લખ્યું છે, તમે તો કે દેવતાની વાત કરો છો કે નહીં, તત્વ જેની વધારે પોતાએ ગ્રાફ્સિંગ કર્યા છે, તત્વને પોતે સમજી શક્યા છે, એ તત્વ એને આધીન થઈ ગયું છે, એટલે એ વિષ્ણુ કહેવાય. જે સતોગુણ નામનું જે તત્વ છે એ વિશેષ એની ગ્રહણ કર્યું એટલે એ વિષ્ણુ થઈ ગયા. તમોગુણનું વિશેષ ગ્રહણ કર્યું હોય તો એ શંકર થઈ જાય, રજોગુણનું વિશેષ ગ્રહણ કર્યું હોય તો એ બ્રહ્મા થઈ જાય. એમ સૂર્ય જે પ્રકાશક થવાની જે પદ્ધતિ છે એ જેની ગ્રહણ કરી એ આગળ સૂર્ય થશે. જેમાં ડોક્ટર થાય છે, ડોક્ટરી ગ્રહણ કરી લીધી, ગ્રાફ્સિંગ કરી લીધી, ડોક્ટર થાય છે. વકીલાત ગ્રાફ્સિંગ કરી લીધી તો વકીલ થાય છે. એ જ ન્યાય છે. તો એ તો તત્વ છે, તું નથી. અને તત્વના અંશને ક્યારેય પ્રોત્સાહન નહીં આપતો. હા, સમજે પૂરેપૂરા પછી એને તરત છોડી દેવાના છે. કેમ કે તત્વના અંશને બરાબર સમજી અને તું છોડી દઈશ એટલે તત્વના અંશો જેની સાધ્ય કર્યા છે એ કેવલના ચેતન અંશો છે ને એ હોતી રાજી થશે કે મને આ લઈ જશે. કે તત્વના અંશોની વિષ્ણુની અંદર જે વિષ્ણુ છે ને રાજી કરે થશે કે એને તું છોડી દઈશ વિષ્ણુને. ત્યારે કેમ? વિષ્ણુ તત્વને છોડીશ એટલે વિષ્ણુનો જે અંશ છે ને કેવલ કરતાનો એ જાગૃત થશે કે આ મને જે છોડી દેશે એ કેવું તત્વ છે. એટલે એને મન થશે કે મારે મેં જ્યાં ગ્રહણ કરેલું છે ને એ આ મને છોડી દેતો તો મારે શું રાખવું, એટલે એ અંશ સુધી છૂટો થઈ શકે છે. એને એક દિશા મળશે. આ સમજવા જેવી વાત છે. એટલે હું કહું છું ધારો કે હું ડોક્ટરી લેતો જ નથી તો જે ડોક્ટર છે એને એમ થાય કે આ ડોક્ટરી કેમ નહીં લેતો, આની આગળ કંઈક આનાથી અધિક હશે ને, એટલે એને ડોક્ટરી છોડવાનું મન થશે. અને અધિક છે આપણે આગળ એટલે ભાઈ તો ડોક્ટરી છોડી દેવી છે, આ મને નથી. કોઈ સંપત્તિ ક્યારે છોડે? હું જયારે એને મારી બધી સંપત્તિ મને એની પ્રાપ્ત થાય એવું હોય પછી હું છોડી દઉં. એટલે ઈ એવું સમજે કે આને કંઈક આનાથી વિશેષ મળ્યું હોય તો જ આ છોડે એમ. એટલે એના મનમાં એ થાય કે મારી આગળ છે એ પર્યાપ્ત નથી એટલે મારે આને છોડવું જોઈએ. એટલે એનો અંશ સૌથી જાગૃત થાય. વિષ્ણુની બહુ આરાધના એટલે તત્વને પૂર્ણ જાણવાના અને તત્વને છોડવાના. ત્યારે તત્વની અંદર બેઠેલો કૈવલનો અંશ છે ને એ જાગૃત થાય આપણા કારણે. જો આ જાણીએ તો જેની આરાધના કરો ને એ બધા અંશે થવા મળશે. કારણ કે એને તમે છોડી દો એટલે એને એમ થાય કે આટલી બધી સંપત્તિ આ છોડે છે, આટલી મોટી સત્તા છોડે છે, એટલી મોટી પ્રતિષ્ઠા છોડે છે અને મેં પકડી રાખી, હાલ મારે છોડી દેવી. એટલે રઘુરામજી મહારાજે પરમ ગુરુ જયારે એની આગળ આવે ત્યારે પરમ ગુરુ હું એવું સમજાયું એને એની પંચમુદ્રિકા છોડી દીધી. એટલે આ વિશે સમજાયો તું અંશ છો, આ પંચમુદ્રિકા કરતા મોટી વસ્તુ છે. હું જો
આ કેવલ કર્તાનો પરમ વિશેષણ શું? એટલે મને આ કોઈ સમૃદ્ધિ ગમતી નથી, મેં છોડી દીધી. તો કે પછી રઘુરામજીને વિચાર આવ્યો કે બરોબર છે કે આ તમે, હું તો તમારો શિષ્ય છું, આ તમને આપી દેવા માટે તૈયાર છું, છતાં તમે છોડી દેતા હોય તો મારે રાખીને શું કરવી છે? એટલે એને પછી અંશે થવાનું, એટલે પંચમુદ્રિકા છોડી દે. હવે પંચમુદ્રિકા જેની છોડી છે એવા રઘુરામજીને જોઈ અને કોઈ અંશને એવું થાય કે પંચમુદ્રિકા મારે પ્રાપ્ત હું કામ કરવી, એને જાણી લો અને રઘુરામજી સાથે એક રૂપ થઈ જવાનું. તો એક રૂપ થવાથી મને એનો ફાયદો મળે, તો એટલી મારે 60 વર્ષની તપસ્યા ન કરવી. અને હું રઘુરામજીએ જે છોડી દીધું છે એ સીધા વિચાર લઈ લો. એને અનુભવી લીધું, રઘુરામજીના અનુભવે કરીને પોતે અનુભવી લીધું. અને અનુભવી લીધા પછી છે એ રઘુરામજી મહારાજ આ બધું છોડી ગયા છે, એટલે હું પણ આ વસ્તુ છોડી દઉં. એટલે એક મુદ્રા એની પ્રાપ્ત કરી હોય તો એને બીજી મુદ્રાની ઈચ્છા જ ન થાય. હાલો આને છોડી દઉં છું, કારણ કે આની 5 છોડી દીધી છે. એટલે સીધું જવાતું હોય તો આ રસ્તો કરવો, અનુભવી કરી લીધો મેં, જોઈ લીધું સંસારમાં આવ્યા પછી, પૂર્ણ જાણી લીધું અને પછી છોડી દીધું. કે તું નહીં છોડે તો કાળ છોડાવી દે. પાછો નિયમ યાદ છે. એટલે ઓલો જાગૃતમાં છોડે છે અને ઓલો મર્યા પછી છોડશે, એમ બે વચ્ચેનો આ તફાવત છે. જ્ઞાનીનો આ અર્થ છે કે એને હંસ પુરુષ છે અને પેલા હંસ પુરુષ નથી, હંસો છે. એ હંસો પાછા પરવશ થયેલા છે, પ્રતને પરવશ થયેલા હંસો છે. અને આ હંસ છે એ હંસ પુરુષ થયો છે કે સમજીને એને હંસ કીધો કે આમાંથી જે વસ્તુ લેવાની હતી મુદ્દો સમજણનો લઈ લીધો એને. એટલે અહીંયા કીધું છે કે આ જે અધો અને ઉદ્ધવ ભાગ છે એને સન્મુખ કોણ કરે છે સામસામા? તે કે વર્ગ જ્ઞાન ચક્ષસત્વ. હવે વર્ગ જ્ઞાન ચક્ષસત્વ આ કરે છે, સન્મુખ ન કરવો હોય અને અલગ રહેવું હોય તો પણ નહીં શકાય. હવે સન્મુખ થયા પછી અલગ રહેવાની રીત, સન્મુખ થયા પછી પાછું અલગ રહેવું હોય તો કેમ રહેવું? પછી એની આ બધી ગુપ્ત એને કીધું, આ એને અમૂલ્ય યુક્તિ કીધી છે. આપણે સન્મુખ થયા પછી પણ એમાંથી છૂટું પડવું, અજબ કળા અને અમૂલ્ય યુક્તિ આ જગ્યાએ આપણે કહીએ એને. હવે અહીંયા છે એ નિરંજનના ભાગ છે. આ જો ઉપર ને ઉપર જોશે ને તો એક નહીં થાય, આ નીચે ને નીચે જોશે તો નહીં થાય. આ જયારે ઉપર નજર કરે છે અવ્યાકૃત અને નિરંજન નીચે નજર કરે છે ત્યારે એનો અનંત છે એ અધો થઈ જશે અને અવ્યાકૃતનો અનંત ઉધ્વ થઈ જશે. આ પ્રક્રિયાથી જગતની રચના થઈ છે. એટલે સ્ત્રીનો અનંત ઉપર કેમ છે અને પુરુષનો અનંત નીચે કેમ છે એનું મૂળ કારણ છે 72,000 નાડીઓમાં જે મેં કીધું તું બીજા મહિને નાડીઓ બને છે એમાં એક ભાગ જે નિરંજનનો છે એ નીચે જોવાની શરૂઆત કરે છે. અને સ્ત્રીનો જે અનંત છે એની જે નાડીઓ છે 72,000 માં 36,000 એ ઉપર જોવાની કોશિશ કરે છે. અને આ બે જ બીજા મહિને તૈયાર થાય છે એના કારણે અધો અને ઉધ્વ ગતિ ઉત્પન્ન થાય છે. અને આ નાડી શાસ્ત્રનું જ્ઞાન છે આખું. આ બધું વેદરાજોને કામ લાગે. આ નાડી પકડે એટલે વાતચીત અને કપ કહે છે, પણ એ તરત જ આ કહી શકે કે આને ઉધ્વ કેટલો છે ને અધો કેટલો છે, અનંત. એવો જો કોઈ નાડી વેદ હોય તો અનંતની હતી ગતિ આપીએ કે ભોગ તો મૂળ આપણે ભવરોગ થયો છે. એટલે એવો નાડી પકડવા વાળો કોઈ છે ખરો? એ નાડી કે આનંદ કેવડો છે, આનો કઈ રીતે થયો છે? ઓલો વાતપીત અને કફનું નિદાન કરવા વાળા છે બધા પ્રકૃતિની અંદર. એ નાડીને પકડીને વાતપીત અને કફનું નિદાન કરે છે. એ તો જગતમાં શરીરના થયેલા રોગનું નિદાન કરે છે. અનંતનું જે દિવસે નિદાન કરશે ત્યારે ભવરોગનું નિદાન થશે. મોટા મોટો રોગ કયો? કે ભવરોગ. આપણે બધા એનું ભવરોગનું નિદાન કરવા માટેનો વેદરાજ કોણ છે? તેને કીધું એક પરમ ગુરુ. પરમ ગુરુ સિવાય આ કોઈ આમાંથી બહાર ન કરશે. કેટલું બારી કાઢ્યું, આ ક્યાંથી કાઢ્યું? આ ક્યાં ખબર હતી કુંભસ શું છે? કોને ખબર હતી કુંભસ? એ તો કોઈ વળી રામદેવજી મહારાજના કોઈ પતંજલિના યોગ કરતો એને પ્રાણાયામ આવડતા હોય તો એમ કે રેચક પૂરક અને કુંભક એમ. બાકી વાતો કરતા જ આવડે બધા. એને એ ન ખબર પડે કે આની પ્રક્રિયા શું થાય છે. એને અમે પ્રાણાયામ કહેતા જ નથી. પ્રાણાયામ તમે આને કહી છીએ. અનંત અને અવ્યાકૃતનો અનંત ને નિરંજનનો અનંત ઉધ્વ ને અધો છે એની દિશા ફેરવી નાખે અને અમે કહીએ છીએ પ્રાણાયામ. આ પ્રાણાયામ તમે વ્યવસ્થિત કરશો તો મનુષ્ય શરીર સારું રહેશે, એમાં રોગ નહીં આવે. કારણ કે વાત પિત્ત અને કફ સ્થિર રહેશે. એટલે પણ મનુષ્ય પાછું થવાનું એ તો આવશે જ.
અને મનુષ્ય થયા પછી પાછા છે એ સુખ દુઃખ તો આવશે જ તે શરીરનું તમને મળશે પણ એ વ્યાધિ છે શરીરની વ્યાધિ મળશે તમને પ્રાણાયામ આધિ શું કરશો યાદ આધિ વ્યાધિ અને ઉપાધિ આવશે અને આદિ એટલે આદિ દૈવિક તત્વો દેવી તત્વો તમને નડશે એનું શું કરશો અને જે આપણા સગા સંબંધીઓ છે છોકરાઓને કઈ તકલીફ પડી પત્નીને કઈ તકલીફ પડી કોઈ ઇન્કમ ટેક્સ ની રેટ પડી રાજા તરફથી આવી એ બધી ઉપાધિ કીધી એને આધિ વ્યાધિ ને ઉપાધિ વ્યાધિમાંથી કદાચ છૂટી જાવ તો ઓલી બે તો હજી પડી જ રહેશે તમારી આગળ એટલે એ બે માંથી પાછું છૂટવાનું અમે એ પ્રાણાયામની વાત જ નથી કરતા આજે બે નાડીથી લઈએ છીએ સૂર્ય નાડી ચંદ્ર નાડીથી અને એમાંય તે એ લઈએ છીએ કે એની અંદર 5 પ્રકારના પ્રાણાયામ લઈએ છીએ તત્વો પ્રમાણે અપાન પ્રાણ ધ્યાન અને ઉદાન બરાબર અપાન પ્રાણ ઉદાન ધ્યાન અને સમાન અને એ પ્રમાણે પાછા છોડીએ છીએ એને અમે વિકારી પ્રાણાયામ કહીએ છીએ અને એ તમે પ્રાણાયામને તો આરાધના કરો છો આ વાત મુદ્દો છે એટલે આ કેવો મુદ્દો છે કોઈને આમ કીધું હોય તો એટલું બધું ખરાબ લાગે એવું છે પણ છતાં મારે કેવું પડે એમ છે કે નાના છોકરા હોય ને તો બહાર સંદાસ બેહાડ્યા હોય અને એ જે સંદાસ બેહાડે તો કૂતરું વાટે જ બેઠું હોય આ ક્યારે ઉપાડીને લઈ જાય એટલે એને મોળ ખાવાનો છે એ મોળ માટે દોડે છે એને મોળ ખાય છે કૂતરું તો એ મોળ માટે જે દોડે છે એવું છે આ પ્રાણાયામ એને ખબર જ નથી એને ખોરાક લાગે છે પણ એને તો આની તો છોડી દીધું છે તો વિકારી પ્રાણાયામમાંથી જે રોશન સમીરા સુધી જવાની જે ગતિ છે મૂળ પ્રાણાયામની ઈ આપણી છે ઈ આમાં આવે છે અને ઈ બધા રોગો મટાડે છે ઈ રોગની નાળ ખાલી પરમ ગુરુ સિવાય કોઈ નથી જાણતું આ વાત સમજજો કહું છું એટલે એવો કોઈ સમજુ હોય ને તો જેની આરાધના કરે ને એને તારી દે પોતે ભલે નાનો થઈ ગયો આરાધના કરે મોટાની હકીકતમાં તો ઈ જ મોટો છે બધું છોડીને અંશે થયેલો છે બીજા બધા તો અશ્મી લાગેલા છે અશ્મીની આરાધના ઈ કરે ને તો ક્યારેક એવું બને કે એનો જે ગુરુ થયેલો હોય ને ઈ તો પદાર્થ ગુરુ જ છે બધા કે સદગુરુ હુંદીના છે ઈ હોતી તરે અંશે થયો હોય એનાથી કે એને ખબર છે હતી કે અંશ આ ચેતન અંશની આરાધના વાળો છે અને આપણે વિષ્ણુના અંશની આરાધના કરીએ છીએ શંકરના અંશની આરાધના કરીએ છીએ ઈ તત્વના છે અહીંયા વાત સમજવાની છે એટલે બીજો મુદ્દો હતો આપણો આ સન્મુખ કેવી રીતે થાય ઈ કીધું એટલે પહેલા તો કીધું અધો ને ઉધ્વ છે એટલે સન્મુખ નથી થતા સન્મુખ થવાનું કારણ બતાવી દીધું સન્મુખ થવાનું કારણ છે ઈ વર્ગ જ્ઞાન ચક્ષુસત્વ છે હવે એનાથી આગળ આપણે જઈએ કે ભાઈ આની અંદર બીજી શું પ્રક્રિયા થાય છે હવે 208 ઉપર જાય 208 છે એમાં 208 છે એમાં પ્રકાશ બ્રહ્મ વૃત્તિ છે બરાબર હવે એમાં પ્રકાશ બ્રહ્મ વૃત્તિને આજે આપણે સાથે ભેળવી દેવાના છે સંજમભોગ વૃત્તિની સાથે એટલે આપણે ખબર પડે છે હવે પ્રકાશ બ્રહ્મ વૃત્તિની અંદર શું ઘટના થાય છે કે આ ઉત્પત્તિમાં જાય છે એટલે પ્રકાશ બ્રહ્મ વૃત્તિના 3 મહાતત્વો છે અવિકાસ વિકાસ અને કુંભ એના 8 1 અને 1 પાછા 1 8 અને 1 1 1 અને 8 એમ પોખેલા છે એટલે કેવી રીતે 8 અવિકાસનો 1 કુંભસનો અને 1 વિકાસનો પછી એક ભાગ છે ઈ અવિકાસનો 8 ભાગ કુંભસનો અને 1 ભાગ વિકાસનો હવે એક ભાગ છે ઈ વિકાસ 8 ભાગ અવિકાસ 8 ભાગ આખે લેવાના આવે એક ભાગ વિકાસનો એક ભાગ વિકાસનો એક ભાગ કુંભસનો અને 8 ભાગ વિકાસનો સમજ્યા કેવી રીતે લીધા તો બે આ છે આયા કીધું અવિકાસ કુંભસ અવિકાસ કુંભસ અને વિકાસ હવે મુખ્ય આ એક નંબર છે તો જે મુખ્ય હોય ને એના ભાગ વધારે હોય તો અવિકાસના કેટલા હોય કે 8 આ અવિકાસ નું થઈ ગયું અવિકાસ હવે એના 8 તો કુંભસનો 1 અને આ બધાને થાય તો કેટલા છે 10 હવે કીધું આયા કુંભસ છે બરાબર તો કુંભસનો 1 અને આ મુખ્ય જો એટલે 8 કુંભસ છે ને અને આનો
એક સરવાળોનો થયો 10. હવે વિકાસ વિકાસ. વિકાસના હવે આને કેટલા છે અવકાશનો? એક. એક. આના કુંભજના એક. એક. અને અહીંયા અને વિકાસના 8. બરાબર. એટલે હવે આને આમ લીધા. આવી રીતે થાય. બરાબર? હવે આ પ્રાણાયામ છે એની અંદર આખી યુક્તિ ભરેલી છે. આ મૂળ વસ્તુ છે એની અંદર યુક્તિ ભરેલી છે. યુક્તિ શું છે કે આમાં જે મોખરે રહે છે ને એ ઉલટાવી નાખે. ઉલટ ક્રિયા કરવામાં એક ભાગ મજબૂત કામ કરે છે અને ગાઢ રાખવામાં. હવે એ આપણે વાંચીએ એટલે આપણે ખબર પડશે. થોડીક વાર એનું થોડું વિશેષ હાલશે. થોડો ક્લાસ એ લાંબો થાય તો વાંધો નથી. બરાબર? હવે વાંચો. હવે પ્રકાશ કર્તાના પ્રકાશમાં મુદ્રિત આને ધ્યાનમાં રાખીને ઉલટ ક્રિયા કેમ કરવાની છે એ શીખવાડું છું અત્યારે તમને. આ વાત આખી સમજો. ઉલટ ક્રિયા કેમ કરવાની છે અંકુરની ગતિમાં અને એ રોશન સમીરાથી એની આખી વાત કરું છું તમને. અનુભવ નહીં થાય પણ આ વાત સમજજો તમે એટલે ક્યારેક ખબર પડશે કે આ વસ્તુ મુદ્દો છે કઈ. આ નહીં તો આવતા જન્મે એમાંથી નીકળશું. તમારા મનમાં આ વાણી અમૃત છે એટલે બેસી જશે. એ મરશે નહીં. આપણે બની જશું શરીરમાં. વાણી નહીં મળે પરમ ગુરુની છે એટલે આપણે કામ લાગશે. હવે કર્તાના પ્રકાશ વૃત્તિના 3 મહાતત્વો ઉત્પન્ન થયા. તે અવિકાસ મહાતત્વ, વિકાસ મહાતત્વ અને કુંભસ્થ મહાતત્વ. આ 3 મહાતત્વો પૈકી 8 ભાગ અવિકાસ મહાતત્વના અને બાકીના 2 તત્વોના એક ભાગ મળી 2 ભાગ આ 10 ભાગ સ્થાવર જાતિને પોખ્યા હતા. તે પૈકી અવિકાસ મહાતત્વના 8 ભાગ સ્થાવરના અધોમુખને વિશે ઓમકાર પ્રાણાયામ થઈને રહ્યા છે. તે કેવી રીતે તે વિશે સાંભળો. સ્થાવરના મૂળને વિશે ઓમકાર પ્રાણાયામ ખેંચાય છે એટલે કે ઉઠે છે. તેની સાથે પૃથ્વીમાંથી જળ ખેંચાઈને વૃક્ષને સિંચે છે. આ પ્રકારે સ્થાવરને વિશે અવિકાસ મહાતત્વનો ઓમકાર પ્રાણાયામ થઈને રહ્યો છે. એમાં ઓમકાર પ્રાણાયામ અવિકાસ મહાતત્વનો અને વિકાસ મહાતત્વનો સોમ પ્રાણાયામ. બરાબર? આ બે વસ્તુનું ધ્યાન રાખો. ઓમ અને સોમ. બરાબર? અવિકાસનો છે ઈ પ્રકૃતિનો છે અને સોહમ છે આ જે ઈ પુરુષનો છે. બરાબર? હા હા. એમાં એક ભાગ વિકાસ મહાતત્વનો અને એક ભાગ કુંભસ્થ મહાતત્વનો પોખ્યો હતો. તે પૈકી કુંભસ્થ મહાતત્વનો એક ભાગ અવિકાસ મહાતત્વના ઓમકાર પ્રાણાયામને વિશે વ્યાપક થઈને રહ્યો છે. એથી કરી ઓમકાર પ્રાણાયામને વિશે શાંતિ તથા ગાઢપણું રહ્યું છે. હવે એને કીધું ઓમકાર પ્રાણાયામમાં શાંતિ ધીરે ધીરે જાય છે. એક હારે વહી નથી જતો. જે કુંભસ્થ મહાતત્વ છે એને પકડી રાખે છે. એક હારે વહી નથી જવા દેતું. સમજો? તો ઈ કુંભસ્થ મહાતત્વનો એક ભાગ છે ઈ એમાં રહ્યો છે એટલે આ કામ કરી રહ્યો છે. હવે એને પલટાવે છે કોણ? જે એક બાજુ જાતો હોય ને એ હવે અહીં આપે છે. પછી એથી કરી ઓમકાર પ્રાણાયામ વૃક્ષને વિશે ધીમે ધીમે ખેંચાય છે. તેણે કરીને વૃક્ષનું આયુષ્ય ઘણું પહોંચે છે. વળી વિકાસ મહાતત્વનો એક ભાગ તે ઓમકાર પ્રાણાયામને મોખરે અગ્રભાગે રહ્યો છે. જ્યારે ઓમકાર પ્રાણાયામ વૃક્ષને વિશે ખેંચાય છે ત્યારે વિકાસ મહાતત્વનો આ ભાગ જે ઓમકાર પ્રાણાયામને મોખરે અગ્રભાગે રહ્યો છે તે વૃક્ષને વિશે આગળ વિકાસ કરતો જાય છે. ત્યારે તેની પાછળ ઓમકાર પ્રાણાયામ વૃક્ષને વિશે પ્રવેશ કરે છે. આથી કરી વૃક્ષ પોષાય છે. આ પ્રકારે સ્થાવરને વિશે અવિકાસ મહાતત્વનો ઓમકાર પ્રાણાયામ થઈ રહ્યો છે. હવે એમાં એક જે ભાગ હતો એ શું કરે છે? વિકાસ. એને આગળ વિકસાવે છે. વિકાસ કરતો વિકાસ. વિકાસ કરે છે. મૂળમાં પણ વિકાસ કરે છે આગળ ઘસવાનું અને ઉપર. ઉપર પણ વિકાસ કરે છે. એટલે એ મોટું થાય છે. ઈ એક ભાગ એટલું કામ કરે છે. આ છે ને એની વચ્ચે એની ડાળી પાંદડા એનો આકાર બનાવે છે. ઓમકાર પ્રાણાયામ છે જે એના 8 ભાગ એને આકારમાં રૂપાંતરિત કરે છે. બોલો આગળ હાલે છે. ઈ એકદમ હોય ની આની જેમ અને કેમ આગળ હાલે છે? પાછળ આખી સોય હાલે. પછી એની વાહે દોરો જાય છે. પણ હવે જ્યારે દોરો આવી જાય છે એટલે એ આખું એકદમ નથી નીકળી જતું. તમે આને જુઓ તો કાપડની અંદર તમે હોય કાઢો અને કોઈ ભૂંગળી હોય એની અંદરથી હોય નાખો તમે તો તરત નીકળી જશે.
પણ કાપડની અંદર નાખો તો એની અંદર કુંભસ્માં તત્વ છે એ વધી જવાથી ધીરે ધીરે જાય છે એની અંદર, સમજો? એ રીતે અહીંયા છે, આની અંદરથી હું આ કાઢું આમ, તો એને કુંભસ્માં તત્વ એક સાથે છે એ જવા નથી દેતું. અને હેઠે મૂકી દો તો તરત મુકાઈ જાય છે. પણ જ્યારે આને કાઢવી છે તો બહાર રાખી તો કુંભસ્માં તત્વ એક સાથે એને નીકળવા નથી દેતું. આ કુંભસ્માં તત્વ અહીં ક્રિયા કરે છે, સમજો? એટલે એને ગાઢ રાખે છે અને શાંતિથી થાય છે આ પ્રક્રિયા. એવું અહીં કીધું, એટલે એને ગાઢ કરતું જાય છે. એક એક ભાગ છે હું કામ કરે છે, ઉલટાવે છે કોણ ઈ હોતી કીધું. હવે આગળ આપણે જાય ખબર છે, પછી સંગમમાં જઈશું ને એટલે આખી ખબર પડી જશે. હવે સ્થાવરને વિશે વિકાસ મહાતત્વના અષ્ટભાગમાં બાકીના 2 મહાતત્વોના એક એક ભાગ મળી 10 ભાગ પોખેલા. તેમાં વિકાસ મહાતત્વના 8 ભાગનો સ્થાવરને વિશે અધોભાગે મૂળને વિશે સોહમ પ્રાણાયામ થઈને રહ્યો છે. આ સોહમ પ્રાણાયામ પૃથ્વીને વિકાસ દેવડાવી સ્થાવરના મૂળને અધોમુખ પ્રવેશ કરાવે છે. તેમાં એક ભાગ અવિકાસ મહાતત્વનો અને એક ભાગ કુંભસ્થ મહાતત્વનો. આ 2 ભાગ મેળવેલા હતા. તે પૈકી કુંભસ્થ મહાતત્વનો એક ભાગ સોહમ પ્રાણાયામને વિશે વ્યાપક થઈ રહ્યો છે. એથી કરી સોહમ પ્રાણાયામ ગાઢપણું પામીને શાંતિથી વહે છે. એટલે જે મૂળ છે એ ધીરે ધીરે ગાઢ થતું જાય, વધતું જાય અને શાંતિથી આગળ વધતું જાય છે. એનું કારણ છે એ કુંભસ્માં તત્વ છે. હવે ઓલો ઓમકાર પ્રાણાયામ ઉપર જાય છે આ ભાગ અને આ સોહમ એટલે જાય છે. હવે કેમ કે જો પ્રક્રિયા કરી છે તેના ઉલટાવી નાખ્યા બેને. ઓલો જે ઉપર હતો એ નીચે લઈ લીધો અને નીચે છે અવ્યાકૃત એટલે ઓમકાર પ્રાણાયામ, એને ઉપર લઈ લીધો એટલે એ ઉપરની ગતિ કરે. ત્યારે ફલિત થવાનું છે વૃક્ષ, મતલબ ફલિત અથવા ફૂલ વાળું થવાનું નથી. એમ અહીંયા આ વાત સમજો. એ કારણને લીધે વૃક્ષ ઘણો કાળ પહોંચે છે. અવિકાસ મહાતત્વનો એક ભાગ સોહમ પ્રાણાયામને મોખરે અગ્રભાગે રહ્યો છે. જ્યારે સોહમ પ્રાણાયામ વૃક્ષના મૂળ પૃથ્વીને વિશે પ્રવેશ કરાવે છે, ત્યારે અવિકાસ મહાતત્વનો ભાગ જે સોહમ પ્રાણાયામનો વૃક્ષના મૂળને મોખરે અગ્રભાગે રહ્યો છે, તે આગળ આગળ પૃથ્વીના રસને શોષતો જાય છે. હવે એવું કરે છે, ખેંચે છે પાછો. અવિકાસ છે ને, વિકાસ આગળ જાય છે. અવિકાસ અંદર જે રસ છે અને જે તત્વો છે એને જોઈતા એની ખેંચે એક જ ભાગ આ ખેંચવાનું કામ કરે છે નીચેથી. અને ધીરે ધીરે ખેંચાય જ કરે છે રાત દિવસ. એટલે એને પાન, ફળ, ફૂલ એ બધું એ પુષ્ટ થાય છે. આના કારણે આખું વૃક્ષ છે એ પોષણ પામે છે. એમાં આ એક ભાગ કામ કરે છે. સોહમ પ્રાણાયામ વિશે ઓહમનો એક ભાગ મૂક્યો છે ઈ, અને ગાઢપણું રાખે છે મૂળને. એને કહેવાય ને વૃક્ષ જેમ આગળ ઉપર વધતું જાય એવા જ એના મૂળિયા પણ જાડા થતા જાય અને આગળ વધતા જાય. એટલે ઈ પડે નહીં, એને ઈ કુંભસ્થ કરે છે. એટલે ઈ લાંબો કાળ સુધી ટકે છે આ રીતે. હાલો અને પાછો મૂળ માપથી વધુ નથી જતું. હા, એટલે અટકાવે પછી વાંચવા રસકસને પછી આગળ. જ્યારે અવિકાસ મહાતત્વનો ભાગ જે સોહમ પ્રાણાયામનો વૃક્ષના મૂળને મોખરે અગ્રભાગે રહ્યો છે, તે આગળ આગળ પૃથ્વીના રસને શોષતો જાય છે. તેમ તેમ સોહમ પ્રાણાયામ મૂળને પ્રેરક કરે છે. આ પ્રમાણે પ્રેરક કરી રહ્યા પછી મૂળને સ્તંભાવી માપમાં રાખે છે. તે અવિકાસ મહાતત્વનો અટકાવે છે પછી. એ અટકાવી દે કે બસ હવે બહુ નહીં. હવે હા, જેમ ઉપર અટકાવે છે કાળચક્ષ પછી આ એને અટકાવી રાખે છે. એમાં કાળચક્ષ તત્વ છે ને વિકાસ. હા નહીં, વિકાસમાં પછી ઉલટ છે, ઉલટ ક્રિયા થઈ ગઈ. આ ઉલટ થઈ ને. એક ભાગ મૂળને મોખરે અગ્રભાગે રહ્યો છે, તેણે કરીને મૂળ માપથી વધુ જતા સ્તંભાવી રાખે છે. આ પ્રમાણે વિકાસ મહાતત્વનો સ્થાવરને વિશે સોહમ પ્રાણાયામ થઈ રહ્યો છે. હવે આને કુંભસ્ને લઈ લઈએ. એટલે આ એક વિભાગ અહીંયા સ્થાવરનો પૂરો થઈ જાય પછી જંગમની સાથે આને સરખાવશું આપણે. હવે સ્થાવરને વિશે કુંભસ્થ મહાતત્વના 8 ભાગમાં બાકીના મહાતત્વોના એક એક ભાગ મેળવીને 10 ભાગ પોખ્યા હતા. તેમાં કુંભસ્થ મહાતત્વના 8 ભાગનો સ્થાવરને વિશે કુંભક પ્રાણાયામ થઈ રહ્યો છે. આ કુંભક પ્રાણાયામ કયા પ્રકારે થયો તે વિશે સ્પષ્ટ ખુલાસો કરું છું, તે સાંભળો. ઓમકાર પ્રાણાયામને પૂરક કરી રહેતા અને સોહમ પ્રાણાયામને બહાર મૂકી રહેતા આ બંનેની મધ્યે થોડી વાર પ્રાણાયામ સ્તંભન પામે છે.
તેને કુંભક પ્રાણાયામ જાણવું. આ કુંભસ્થ મહાતત્વમાં બીજા 2 મહાતત્વોના એક ભાગ ક્યાં ક્યાં કેવી રીતે મૂકેલા તે વિશે સાંભળો. થતા કુંભકના અગ્રભાગે અવિકાસ મહાતત્વનો એક ભાગ રહ્યો છે. એથી કરી તે કુંભકને ખેંચી રાખે છે. અને છૂટતા કુંભકના અગ્રભાગે વિકાસ તત્વનો એક ભાગ રહ્યો છે. તેણે કરી કુંભકના દ્વારને વિકાસી નાખે છે. એટલે એને બાર બાર ફેલાવી કુંભક છે એને કુંભક રહેવા નથી દેતો અને એને બહાર કાઢે. આપણે જેમ શ્વાસ લઈને અકળાય એટલે બહાર કાઢી નાખે છે. એથી કરી કુંભક પ્રણવ થોડી વારમાં છૂટી જાય છે. હવે ઓમકાર પ્રાણાયામ, સોહમ પ્રાણાયામ અને કુંભક પ્રાણાયામ સ્થાવરને વિશે પ્રગટ કેવી રીતે જણાય તે વિશે સ્પષ્ટ ખુલાસો કરું છું, તે સાંભળો. જ્યારે સ્થાવરને વિશે ઓમકાર પ્રાણાયામ ખેંચાય છે ત્યારે તેટલા દિવસ સુધી વૃક્ષ રસથી પલ્લવી કૂંપળ કાઢીને વૃદ્ધિ પામતું જાય છે. જ્યારે સ્થાવરને વિશે સોહમ પ્રાણાયામ ચાલે છે ત્યારે તેટલા દિવસ સુધી વૃક્ષને કૂંપળ ફૂટતી નથી. કારણ કેમ કે ઈ કાળ સક્સેસ તત્વ એની અંદર રહેલું છે એટલે એ એને ફૂટવા દેતું નથી. ત્યાં સુધી વૃક્ષ બાખડ કરડું થઈને રહે. એટલે કઈ આવતું નથી એવું ને એવું એનું પડ્યું રહે. વળી સ્થાવરને વિશે કુંભક પ્રાણાયામ થાય ત્યારે તેટલા દિવસ સુધી વૃક્ષના પત્રો પાકીને ગળી પડે છે. હવે જે સ્થાવરને વિશે 3 મહાતત્વના 10 અડધા ભાગ પોષ્યા હતા અને જે સ્થાવરને વિશે 10 પાપા ભાગ 3 મહાતત્વના પોષ્યા હતા, તેમાં તે પ્રમાણે એને એ પ્રકારે ઉપર કયા મુજબ સૂક્ષ્મ ભાગે 3 પ્રાણાયામ થઈ રહ્યા છે. આ પ્રકારે કર્તાની પ્રકાશ બ્રહ્મ વૃત્તિના 3 મહાતત્વો સ્થાવરને વિશે રહ્યા છે. હવે આપણે અહીંયા જ્યારે વાંચ્યું હવે આપણે અહીં જોઈએ છીએ હવે આને પછી જે શરૂ થશે એ શું થશે તો કે હવે જંગમના વિશે આપણે આ જોવાનું છે. એમાં ઉલટ ક્રિયા જે છે ને એ બે એક ભાગમાં કોખેલી છે. 8 ભાગ છે એને ઉલટાવાનું કામ જે એક ભાગ જે કોખેલા છે ને અહીંયા આ વિકાસ અને અવિકાસને પેલું હા તો ઈ ભાગ શું કરે છે કુંભસ્થ ને એક ભાગ છે એનું ખરું કામ હોય છે આખામાં. આપણે અહીંયા બેઠા રહીએ ત્યાં સુધી વાંધો નથી. આપણે ત્યાં સુધી તો 8 ભાગ આપણે બેહારી રાખે છે પણ એક કોઈ ભાગ એવી હળી કરે છે કે હવે જવું જોઈએ આપણે કોઈ ઘરે આવી જશે એ એક જ ભાગ છે અહીંથી ઊભા કરીને આપણે લઈ જાય છે. સમજ્યા? આપણે બેઠા છીએ 8 ભાગ સાથે અને જ્યારે ઊભા કરે છે લઈ જાય છે ત્યારે પાછા 8 ભાગ થઈ જાય છે લઈ જવાના. એટલે એને ઉલટ ક્રિયા કરવાનો એક ભાગ છે એ છેલ્લે એ એક ભાગ ઉપર જ્યારે આપણી નજર આવે છે ત્યારે ઉલટ ક્રિયા બરાબર થાય છે. નકર ઉલટ ક્રિયા થતી નથી. આ જગતનું આ રહસ્ય હતું. એટલે પંચમ વેદ આજે કાપી નાખ્યો ને એમાં આ રહસ્ય હતું કે આ મનુષ્ય સ્ત્રી પુરુષ રૂપે અંશો મારા થાય અને એનું આ પૃથ્વીનું કાર્ય પૂરું થાય એટલે સ્ત્રી અને પુરુષ બંને એક તત્વને એક સરખા કરી નાખે અને એ બંને પછી સાથે મારીને કેવલધામ આવી જાય. આ જે ઘટના હતી એટલે પહેલા તો આ લોકો સંસારની રચના જ નહોતા કરતા. સીધા 10,000 સંકાતિકો ઉત્પન્ન કર્યા. એમાં 5,000 સ્ત્રી હતા અને 5,000 પુરુષ હતા. એને આ ક્રિયા શીખવાડી દીધી હોશિયારીની કે આ રીતે તમારે છે એ કેવલધામ. હવે આ જગતને આ પલોડ આ બધી જે માથાકૂટ છે દુઃખ છે પળોજણ છે એમાં ન પડવું એટલે એની તરત જ આ ભાગને ઉલટાવી નાખ્યા. એટલે 10,000 સંકાતિકો તો હોય ગયા. છેલ્લા 4 ઉલટાવા ગયા ને ત્યાં માથું કાપી નાખ્યું. વાત તો સાંભળી હતી પણ પછી એ બ્રહ્મજ્ઞાની થયા એટલે પછી જગતમાં બ્રહ્મજ્ઞાન ફેલાયું. કેવળ જ્ઞાન છે એનું માથું કપાઈ ગયું. પંચમ માથું કપાઈ ગયું. એટલે આ જે જ્ઞાન હતું એનું નકર શું થાય કે છોકરા છોકરીના લગ્ન કરી દે ત્યારે આ ક્રિયા સમજાવી દે. જે રીતે સંતાન ઉત્પન્ન કરવાની ક્રિયા અને પછી તમારા સ્વરૂપ બનાવવાની ક્રિયા એ સમજાવી દેવામાં આવે. એ સમજાવી દીધા પછી સંતાન ઉત્પન્ન થઈ ગયા 5, 7, 10 જે ઉત્પન્ન થાય પછી બંને ઉલટ ક્રિયા કરી નાખે. અને એવી જે ઉલટ ક્રિયાની જે રીત હતી એ જો બંનેને આવડતી હોય તો બંને ઉલટ ક્રિયા કરે એટલે 35-40 વર્ષની ઉંમરમાં અને ઉલટ ક્રિયા થઈ એટલે પોતાનું સ્વરૂપ એ પોતાના માતા પિતા સિવાયનું જુદું બનાવી નાખે. એટલે સ્વયં દ્વિજ થઈ જાય. એટલે સ્વતંત્ર અવતાર લેતા શીખી જાય. એટલે સ્વતંત્ર અવતાર લીધો એટલે હવે કેવલ ધામ જઈ શકશે જ્યારે શરીર છોડશે ત્યારે. બાકીનો સમય છે એ
આ જગતમાં ઉત્પન્ન કર્યા પછી પોતે જે કેવલધામ જવાનું છે અનુભવ કર્યા પછી એ તરત ને તરત જઈએ. પંચમ કપાઈ ગયો એટલે આ બધા જ અહીંયા રખડવા મળ્યા આપણે કે ત્યાં જઈ શકતા નથી. એટલે એનું ઉદાહરણ પરમ ગુરુએ આપ્યું કે જે શેષનાગના જે નાગો હતા એ ત્યાં રહેતા હતા પાતાળલોકમાં, અને ત્યાંથી પાતાળલોકમાંથી એને ઈચ્છા થઈ કે હવે મૃત્યુલોકમાં જઈ. હવે ત્યાં તો રોશન સમીરા હતો અને ત્યાં કોઈને ભૂખ તરસ લાગતી નહોતી. રોશન સમીરા આવે એટલે ભૂખ તરસ ન લાગે. એને મણી હતા બધા, મણીના પ્રકાશમાં આ બધા છે પૃથ્વીલોકમાં આવ્યા. રસ્તામાં પ્રકાશ તો જોતો હતો એટલે મણી મુખમાં હતો એને. અને અહીંયા આવ્યા ને તો જેવા પૃથ્વી પર આવ્યા એટલે એને 5 પ્રણવ લાગ્યા: અપાન, પ્રાણ, ઉદાન, વ્યાન અને સમાન. કુર્મ, કલ્કલ, દેવદત્ત, ધનંજય, નાગ, પ્રકૃતિના જે 5 પ્રાણ લાગ્યા એટલે એ શ્વાસમાં ગયા એટલે એને ભૂખ તરસ લાગી. બાળકને એવું થયું, એ ભૂખ તરસ લાગી, અને ભૂખ તરસ લાગી એટલે એને શું થયું, કંઈક ખાવું પડશે. આ શું થાય છે અમને એ સમજી ન ગયા પહેલા. આમને ઘટના શું થાય છે એને ન સમજી ગયા. જેમ કીધું ને કે ઉપજી, આ શું થયું એને સમજવું એ મહત્વનું હોય. આ મને શું થયું એને દેખાડવા આપણે ડોક્ટર આગળ જાય, પેટમાં દુખે છે પણ થયું હું કેના કારણે થયું છે એ કારણની ખબર કરવા આપણે પાછું ડોક્ટર આગળ જવું પડે છે. એટલે એ આપણે આપણી વાત જ પૂછે છે કે હું ખાધું તું, તને કેટલા સમયથી દુખે છે, કયા ભાગમાં દુખે છે, પછી 2 તને આપણા ટેસ્ટ કરાવે અને એમાં એને ખબર પડે કે આ તને મોરડો થઈ ગયો હતો, આ તને કિડનીમાં તકલીફ છે એટલે દુખે છે, આ આંતરડામાં આ ગાંઠ થઈ છે એટલે દુખે છે, આ ગેસની તકલીફ છે એટલે દુખે છે. એ રીતે એના કારણ આપે આપણે. એ જે રીતે કારણ આપે તો આપણે ખબર પડે કે આમાંથી આપણે મુક્ત કેમ થવું. તો એ જયારે એને મગજમાં આવ્યું કે અમને થઈ ગયું છે કે સર્પોને એવું થયું શેષનાગના કે અમને શું થઈ ગયું છે, ત્યારે એમાંથી કોઈએ જાણ્યું કે આ તો કઈક ભૂખ નામની બીમારી થઈ છે. હવે એને ભૂખ નામની બીમારી એ સમજાય કે આ ભૂખ નામની આપણે બીમારી થઈ છે, તો એને પૂરી કરવા શું કરવું. એટલે પછી જે બીજા જીવજંતુ હોય એને ખાવા માટે ગયા. એને ક્યારેક ખાધેલું જ નહીં, બચાવવાની શક્તિ નહીં, પણ આ પ્રાણાયામ અંદર ગયો ને એટલે બધી વ્યવસ્થા અંદર શરૂ કરી દીધી. એને જોઈતું તો એવું ગોઠવી નહીં ગયું. એટલે પછી ઉંદરડા નાન તેની ખાવા માટે જાય એટલે ઓલું મણી છે ને એ મૂકી દે બાજુમાં મૂકી દે એટલે પછી ઓલા ઉંદરડા દોડે તો ક્યાંય સુધી દોડવું પડે એની પાછળ. એટલે મણી કોઈ લઈ જાય, પાછા મણી સુધી પહોંચી ન શકે, એટલે મણી વિસરાઈ ગયો. એટલે આપણે છે પંચમ વેદ છે એ કપાઈ ગયો. આ વાત જે પાછા જવાની વાત હતી ને આ ક્રિયાથી, એ ક્રિયાની વાત આપણે સમજી ન શક્યા, એ કપાઈ ગયો. કોણ સમજાવે પંચમ વેદ પરમ ગુરુ સિવાય? તો એની આ પંચમ વેદમાં આ જ આખી વાત કરી છે કે તારે પાછું કેમ જાવ, આ ઉત્પત્તિના જગતની કેમ કરી છે અને એની વાહેનું કારણ શું છે. એટલે જે કામ વ્યવસ્થિત રીતે કરવાનું હતું એમાં સમજણની અંદર જે ભૂલ આવી 10,000 સંકાદિકોની, એ ભૂલને સુધારવા માટે મોટી ભૂલ કરી કે બ્રહ્માનું માથું જ કાપી નાખ્યું. એક ઓલા કીધું મને એક ગાંઠ થઈ છે તો એની પછી ગાંઠ થઈ તો બધા આંતરડા જ કાઢી નાખ્યા અંદરથી. ગાંઠ કાઢવાના બદલે આખા જ આંતરડા કાઢી નાખે. તો આમે પછી આ જે સંસારમાં આવેલા હજી કોઈ અંશો પાછા પોતાના સ્વરૂપે થઈ નથી શકતા અને બધા ઊંઘમાં આટા મારે છે. જે રીતે ઓલા શેષનાગની અંદરથી આ પૃથ્વી ઉપર આવેલા એના અંશો, એના સર્પો એ હજી પહોંચ્યા નથી, એમ જ આપણે રઝળતા થઈ ગયા છે. પરમ ગુરુ આવું જયારે જોયું કેવલ કરતા ત્યારે પરમ ગુરુને મોકલ્યા છે કે તમે હવે જાઓ. અને એનું બીજું સ્વરૂપ એટલે પરમ ગુરુ અહીંયા આવ્યા અને અહીંયા આવીને આ વિષય મૂક્યો છે. 4 વેદની ઉપરનો વેદ અને આ ઝીણી બાબતો જે આવતા વખતે પાછા આની ચોખવટ આપણે કરશું કે જે આગળ છે જંગમમાં ઘટના કેમ ઘટે છે અને જંગમની ઘટનાને આ વિશે જ આપણે વિચાર કરવાનો છે. એટલે આખો પંચમવેદ જાગૃત કરવાનો છે, પંચમવેદ વાંચવાનો નથી, પંચમવેદ સમજીને કરવાનો છે. આ છે એ ક્રિયા છે. કોઈ પંચમવેદ સમજી ગયા એટલે પૂરું થઈ ગયું એવું નથી સમજી લેવાનું. સમજવાનું છે એની ક્રિયા છે અતિ સૂક્ષ્મ છે. એટલે કીધું જ્ઞાન વગર થશે નહીં. ભોગ કીધું ને, પેલું કીધું કે કામ ભોગ અને જ્ઞાન ભોગ 2 વિષય હતા. સંસારની અંદર કામ ભોગ છે, જ્ઞાન ભોગ કોઈને ખબર નથી. એટલે જ્ઞાનથી કોઈને આ વાતની સમજણ જ નથી પડતી. આ 2 વિષયોને સમજવાના. શ્રીમદ કરુણા સાગર ભગવાન કી જય. સત કેવલ